હેલો, હું કવિશા, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને હેર રેપ અથવા વાળ કેવી રીતે વાળ સારી રીતે તમે સૂકવી શકો એ વિશેની એક કેપ. આ કેપને હેર ટર્બન, હેર રેપ એ વાળને ડ્રાય કરવા માટેનું આ કેપ છે. આ કેપ માર્કેટમાં 200 થી 400 રૂપિયા સુધી મળે છે. પણ તમારી પાસે જો ટોવેલ જૂનો છે, તમે યુઝ નથી કરતા, તો તમે કેવી રીતે બનાવી શકો છો ઘરે ફ્રીમાં. તો આજે આપણે આ જોઈએ. આ એક મેં બનાવીને આ મારી પાસે બનાવેલું રેડી છે. હવે આ તમને કેવી રીતે બનાવવું છે ઘરે એના માટેની એક ઇઝી સ્ટેપમાં તમને બતાવું છું. સૌથી પહેલાં આ કાપડની ઘડીવાળું ભાગ રાખવાનું ને આ 10 ઇંચ આ કિનારી તો વાળેલી રેડી જ છે આપણી. આ ગળીવાળો ભાગ છે, અહીંયા આપણે સિલાઈ કરવાની નથી. આ ફક્ત 10 જ ઇંચ રાખવાનું છે ને 1/2 ઇંચ માર્જિન. અને આ લંબાઈ કેટલી જોવી તો 24-25. જો વાળ લાંબા હોય તો તમે વધારે રાખી શકો છો. મારા રૂમાલ પ્રમાણે આ 23 નીકળે છે, તો આ હું 23 પૂરેપૂરી લઈ લઉં છું. એટલે આ 10 અને આ 23. બસ આમ હલકો શેપ આપી દેવાનો છે, જે રીતે આ આપેલો છે. બરાબર. બસ એક કાતર, એક સિલાઈ, એક નાનું ઇલાસ્ટિક અને એક નાનું બટન. આ 4-5 વસ્તુથી તમારી આ કેપ રેડી થઈ જાય છે. બસ અહીંયાથી કટ કરી દેવાનો છે અને એક પાકી સિલાઈ મારી દેવાની છે, એટલે આવી રીતે થઈ જશે. આમ સિલાઈ મારી દેવાની છે, આ બે પકડી મજબૂત. અને આ બંનેની સિલાઈ મારતા વચ્ચે ઇલાસ્ટિક મૂકી દેવાનું છે. આ ઇલાસ્ટિક 2 ઇંચ જેટલું કાપો ને અને સિલાઈ મારી દો. એ ટોટલ 4 ઇંચ, એટલે 2 ઇંચ જેટલું બહાર આવવું જોઈએ તમારા રબર બટન પ્રમાણે. મારું બટન મોટું છે તો મેં રબર મોટું રાખ્યું છે. જો તમારું બટન નાનું હોય તો તમે નાનું રાખી શકો છો. બસ આ સિલાઈ મારીને રેડી.